હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 13મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. છેલ્લા 2-3 દિવસથી આપણે સ્ક્રીન રેકોર્ડિંગના માધ્યમથી જ અભ્યાસ કરશે અને આવનારા થોડાક દિવસ સુધી પણ આપણે એવી જ રીતે અભ્યાસ કરશું. કે હમણાં થોડુંક હું વર્કમાં ઘણું બધું બિઝી છું મારી જોબમાં ને એમાં, તો દેટ્સ વાય છે પેલા સેટઅપમાં થોડો ઘણો ટાઈમ કન્ઝ્યુમ થાય છે મારો. તો દેટ્સ વાય છે આપણે થોડાક દિવસ સુધી છે આ રીતે કન્ટિન્યુ કરશું, પછી પાછું આપણે જે રીતે જૂની મેથડ હતી આપણી ફેસ છે આપણે અભ્યાસ કરશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. એક પ્રશ્ન તમારા માટે છે, લાસ્ટ વિડીયોમાંથી આ ક્વેશ્ચન છે. પ્રશ્ન એવો છે કે હાલમાં જ ચર્ચામાં રહેલ અટલ ભૂજલ યોજના છે ને કયા વર્ષ સુધી વિસ્તારવામાં આવી છે. ઓપ્શન આપેલા છે, જેટલું પણ યાદ આવે લખવાનો પ્રયાસ કરજો. શરૂ કરીએ આજનો વિડીયો 13મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સૌ પ્રથમ વખત રાઉન્ડ ટેબલ મીટિંગ છે નવી દિલ્હી ખાતે યોજાઈ હતી. ભારત અને કયા દેશ વચ્ચે રાઉન્ડ ટેબલ મીટિંગ, જેને આપણે ગોળમેજી પરિષદ કહીએ છીએ, એ ટાઈપની સૌથી પહેલી મીટિંગ છે અત્યારે ભારત અને કયા દેશ વચ્ચે થઈ છે. તો ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચે આ ટાઈપની સૌથી પહેલી બેઠક થઈ છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ભારત ન્યુઝીલેન્ડ વચ્ચે આ બેઠક થઈ છે. હવે તમને ક્યારેક પરીક્ષામાં મેપ દેખાડવાનો મિનિંગ શું છે ખબર છે? ઘણી વખત પરીક્ષામાં એવું આવે કે ચારેય બાજુ સમુદ્રથી ઘેરાયેલો દેશ નીચેનામાંથી કયો છે? તો ન્યુઝીલેન્ડ તમે જો ચારેય બાજુ એને કોઈ પણ દેશની બોર્ડર ટચ નથી થતી, ચારેય બાજુ એને સમુદ્ર આવેલું છે. તો ક્યારેક આવા પ્રશ્ન આવી જાય, ક્વેશ્ચન ક્યારેક એવો પણ આવી જાય કે ભાઈ ન્યુઝીલેન્ડ છે કયા મહાસાગરમાં આવેલો છે? તો પેસિફિક ઓશિયન એટલે કે પેસિફિક મહાસાગરની અંદર ન્યુઝીલેન્ડ આવેલો છે. તો ક્યારેક ને ક્યારેક જીકે ના સંદર્ભ, આ બધું શું કહેવાય? સ્ટેટિક જીકે કહેવાય. એટલે એમાં વર્લ્ડ થી માંડીને ગમે એવા ક્વેશ્ચન આવે, બરાબર, ભારતના હોઈ શકે, વિશ્વના હોઈ શકે, ગમે એ લેવલના ક્વેશ્ચન આવી શકે. તો એ બધું સ્ટેટિક જીકેમાં હોય અને એ બધું જીપીએસસી માં ઉપયોગી થાય. સમજાય છે? તો તમારે આંતરરાષ્ટ્રીય કરંટ અફેરનો જે ટોપિક છે, બરાબર, રાષ્ટ્રીય એટલે કે નેશનલ અને ઇન્ટરનેશનલ કરંટ અફેર જે તમને પૂછે છે જીપીએસસી માં, એમાં આમાંથી આ ટોપિકમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે. તો હાલમાં જ નવી દિલ્હી ખાતે આનું આયોજન થયું હતું, ભારત ન્યુઝીલેન્ડ વચ્ચેની સૌથી પહેલી રાઉન્ડ ટેબલ મીટિંગ. આમાં વાણિજ્ય વિભાગના આપણા અધિક સચિવ અને ન્યુઝીલેન્ડના ઉચ્ચ કમિશનર, ઓકે, આ બંને આ બેઠકની સહ-અધ્યક્ષતા કરી હતી. ન્યુઝીલેન્ડ સાથે આપણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પણ સાઇન કરીએ છીએ. તો ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ સાઇન કરનારા દેશો છે ભારત સાથે, એમાં ન્યુઝીલેન્ડ પણ એક છે. ઓકે, ન્યુઝીલેન્ડની રાજધાની છે વેલિંગ્ટન છે. એનું ચલણ છે ન્યુઝીલેન્ડ ડોલર છે, ઓસ્ટ્રેલિયન કે અમેરિકન ડોલર નથી, ન્યુઝીલેન્ડ ડોલર છે. હાલમાં જ આઈસીએમઆર એમણે ડાયાબિટીસના સંદર્ભમાં એક અભ્યાસ કર્યો. ઓકે, તો એના લીધે આ ચર્ચામાં હતું. પ્રશ્ન આપણો એવો છે કે વિશ્વ ડાયાબિટીસ દિવસ ક્યારે હોય છે? આ 14 નવેમ્બર હોય છે. વિશ્વ બાળ દિવસ પણ હોય છે 14મી નવેમ્બરે. 14મી નવેમ્બરે વિશ્વ ડાયાબિટીસ દિવસ પણ હોય છે. નવેમ્બર મહિનામાં હોય છે, ધ્યાન રાખજો, જૂનમાં નથી, ધ્યાન રાખજો. તો બધું જ્યારે અગત્યના દિવસો આવતા હોય જૂન મહિનામાં, ત્યારે માત્ર જૂન મહિનાના જ ક્વેશ્ચન બનાવી એવું નથી આપણા માટે, બરાબર. તો આઈસીએમઆર ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ, ઓકે, તો એમણે ફંડિંગ આપ્યું હતું, ઓકે, એક ડાયાબિટીસના રિપોર્ટમાં, અથવા તો એક સ્ટડી હતી ડાયાબિટીસ અંગેની, એમાં આઈસીએમઆર ફંડિંગ કર્યું હતું, એટલે કે પૈસા આપ્યા હતા. તો એમાં એવું જાણવા મળ્યું કે ભાઈ 5માંથી એક એવું વ્યક્તિ છે કે જેમાં પ્રી ડાયાબિટીક કોને કહેવાય આગળ ચર્ચા કરશું, પણ પ્રી ડાયાબિટીકનું ગ્લુકોઝ મેટાબોલિઝમ હોય છે. 5માંથી એક વ્યક્તિ તો પ્રી ડાયાબિટીક હોય છે. હું મારી વાત કરું તો મને પણ છે પ્રી ડાયાબિટીક. તો શું કહેવાય પ્રી ડાયાબિટીક? ઓકે, એની વાત કરું. ડાયાબિટીસમાં તમે આવો, બરાબર, એ પહેલા તમારા લક્ષણો કંઈક આવા હોય બ્લડ સુગરના, કે તમારું બ્લડ સુગર છે, બરાબર, એ તમે જમ્યા પહેલા માપો, બરાબર, તો 100 થી 125 વચ્ચે આવે. જો જમ્યા પહેલા 100 ની અંદર આવતું હોય તો તમારું ડાયાબિટીસ નોર્મલ છે, બરાબર, એટલે કે તમને બ્લડ સુગરની પ્રોબ્લેમ નથી. પણ જો તમારું જમ્યા પહેલાનું, બરાબર, 100 થી 125 વચ્ચે આવે તો તમે પ્રી ડાયાબિટીકના દર્દી છો. હવે જો તમારું ડાયાબિટીસ એટલે કે બ્લડ સુગર એ જમ્યા પછી 2 કલાક પછી, જમ્યા પછી 2 કલાક રહીને રિપોર્ટ કરાવવાનું આગ્રહ રાખે છે ડોક્ટર, બરાબર. તો જમ્યા પછી 2 કલાક પછી તમે રિપોર્ટ કરાવો તો એમાં બ્લડ સુગરનું પ્રમાણ જો 144 થી 199 ની વચ્ચે આવે તો પણ તમે પ્રી ડાયાબિટીકના દર્દી છો. એને રેન્ડમ બ્લડ સુગર પણ કહેવાય છે. ઓકે, તો એ રેન્ડમ બ્લડ સુગર છે, બરાબર, એ તમારું 140 થી 199 ની વચ્ચે આવતું હોય તો તમે પ્રી ડાયાબિટીકના દર્દી છો. ઓકે, આ
પ્રી ડાયાબિટીકની વાત થઈ. હવે રિપોર્ટ એવું કહે છે કે ભાઈ પ્રી ડાયાબિટીકના જે દર્દીઓ છે એની સંખ્યા ડાયાબિટીસના દર્દીઓ કરતા વધારે છે. ઓકે, જેમ કે ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા છે 101 મિલિયન છે. ઓકે, અને બાકી વાત કરું તો પ્રી ડાયાબિટીકના દર્દીઓની સંખ્યા છે 136 મિલિયન છે. તો આંકડો કોનો વધારે થયો? તો કે પ્રી ડાયાબિટીકનો. આને તમે કરોડમાં કન્વર્ટ કરો, બરાબર, તો 10.1 કરોડ થાય, અને આને તમે કરોડમાં કન્વર્ટ કરો તો 13.6 કરોડ થાય. બરાબર, તો આટલા દર્દીઓ ડાયાબિટીસના ભારતમાં છે. બરાબર. હવે રિપોર્ટ એવું કહે છે કે જે પ્રી ડાયાબિટીક દર્દીઓ છે, બરાબર, તો એ આવનારા 5 વર્ષની અંદર ડાયાબિટીસના દર્દીઓના અંદર રૂપાંતર થઈ જશે. એમાં હું પણ આવી ગયો. બરાબર. તો આ સ્ટડી એવું કહે છે કે પ્રી ડાયાબિટીકના દર્દીઓ જો વધારે હોય તો આવનારા દિવસની અંદર છે ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા પણ ભારતમાં વધશે. ડાયાબિટીસ કોને કહેવાય એની પણ વાત કરી તો જો તમારું લેવલ બ્લડ સુગરનું છે એ 124 થી વધારે હોય જમ્યા પહેલા, બરાબર, જમ્યા પહેલાનો જે રિપોર્ટ છે વહેલી સવારે કરાવવાનો હોય છે એ રિપોર્ટ 124 થી વધારે આવતું હોય, બરાબર, તો તમે ડાયાબિટીસના દર્દી છો. બરાબર. અને જો જમ્યા પછીનું જે લેવલ છે, બરાબર, એ 200 થી વધુ આવતું હોય, બરાબર, તો જમ્યા પછી 2 કલાક પછી તો 200 થી વધારે જો તમારું બ્લડ સુગર આવતું હોય તો પણ તમે ડાયાબિટીસના દર્દી છો. એટલે વિશ્વ ડાયાબિટીસ દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ ડાયાબિટીસ દિવસ છે એ 14 નવેમ્બરે ઉજવાય. મેઇન વસ્તુ શું છે ખબર છે? આ ડાયાબિટીસ થવાનું કારણ છે બેઠાડું જીવન છે. ફિઝિકલ એક્ટિવિટી જેની ઓછી હોય, બરાબર, જેમ કે અમે એજ્યુકેટર છીએ તો અમારું આખું જીવન બેઠાડું હોય, બરાબર, ફિઝિકલ એક્ટિવિટી ઓછી આવે. તો મેઇનલી એવા જે પર્સન્સ છે જેની ફિઝિકલ એક્ટિવિટી ઓછી છે, મેઇનલી તમે એવા જ વ્યક્તિમાં આ ડાયાબિટીસના કેસ જોશો. હાલમાં જ આંતરરાષ્ટ્રીય આર્કાઇવ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો આંતરરાષ્ટ્રીય આર્કાઇવ્સ દિવસ છે આની ઉજવણી હાલમાં જ થઈ છે, અને આ કરવામાં આવી હતી 9 જૂને. આન્સર આવશે 9 જૂન. 9 જૂને આંતરરાષ્ટ્રીય આર્કાઇવ્સ દિવસ ઉજવાયેલો. 2008 થી દર વર્ષે 9 જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય આર્કાઇવ્સ દિવસ તરીકે ઉજવીએ છીએ. એક પ્રકારની લેંગ્વેજના સેલિબ્રેશન તરીકે આ દિવસ ઉજવવામાં આવે છે. અને આપણે સાંસ્કૃતિક મંત્રાલય છે અને 75માં આંતરરાષ્ટ્રીય આર્કાઇવ્સ દિવસ અથવા તો આજે એક સંસ્થા છે ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓન આર્કાઇવ્સ, એની સ્થાપના 1948માં થઈ હતી. તો એને અત્યારે 75 વર્ષ પૂરા થયા છે. તો એને ઉજવણીના સંદર્ભમાં નવી દિલ્હી ખાતે એક નેશનલ આર્કાઇવ્સ, ભારતના નેશનલ આર્કાઇવ્સ છે ત્યાં આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ છે એક પ્રદર્શનનું આયોજન કર્યું હતું, હમારી ભાષા હમારી વિરાસત. વિશ્વમાં ભાષાઓની વિવિધતા જોવા મળતો દેશની વાત કરું તો એમાં માત્ર ભારત એકલો નથી. ભારત ઉપરાંત પણ ઘણા બધા દેશોની અંદર ભારતની ભાષાઓની વિવિધતા જોવા મળે છે. જેમ કે આપણે જુદા જુદા રાજ્યમાં જઈએ, બરાબર, તો જુદી જુદી જગ્યાએ જુદી જુદી લેંગ્વેજો બોલાતી હોય છે. આસામમાં જાઓ તો આસામી લેંગ્વેજ બોલાતી હોય, મહારાષ્ટ્રમાં જાઓ તો મરાઠી લેંગ્વેજ બોલાતી હોય. તો આવા જુદા જુદા રાજ્યની અંદર જાઓ તો જુદી જુદી બોલીઓ બોલાતી હોય છે. તેલુગુ, કમળ, સાઉથ બાજુ જાઓ તો કન્નડ, મલયાલમ એવી બધી લેંગ્વેજ જોવા મળે છે. તો એ બધી ભાષાઓ છે, બરાબર, એ માટે ભારત એકલો દેશ નથી કે જે ભાષાઓમાં વિવિધતા ધરાવે છે. પપ્પુઆ ન્યૂગિની પણ છે, ઇન્ડોનેશિયા છે, નાઇજીરિયા, આ બધા દેશો છે ભાષાની વિવિધતા ધરાવતા દેશો છે. તો એને પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ બિરસા મુંડાની પુણ્યતિથિ હતી. ઓકે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. એમની જન્મ જયંતિને કયા દિવસ તરીકે ઉજવે છે? પુણ્યતિથિ એટલે કે ડેથ એનિવર્સરી. અને આપણે પ્રશ્ન એવો પૂછ્યો છે કે જન્મ જયંતિને કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? તો જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવીએ છીએ. આન્સર આવશે ઓપ્શન બી. હવે પ્રશ્ન એ થાય કે એમની જન્મ જયંતિ ક્યારે? તો કે 15 નવેમ્બર. 15 નવેમ્બરને આપણે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવીએ છીએ. 1875માં એમનો જન્મ થયો હતો. ઓકે, અને તે મુંડા જાતિના છે એટલે જ એમને બિરસા મુંડા તરીકે ઉજવવામાં છે. ઘણા લોકો એમને ભગવાન પણ માને છે. તો બિરસા મુંડાને એક ભગવાન તરીકે પણ પૂજવામાં આવે છે આદિજાતિના લોકો દ્વારા. હવે એમના થકી એક રાજ્યનું નિર્માણ થયું છે. ઓકે, જંગલોની ભૂમિ તરીકે ઓળખાય છે, જેને આપણે ઝારખંડ કહીએ છીએ. તો બિહાર રાજ્યમાંથી 15 નવેમ્બર 2000ના રોજ ઝારખંડ રાજ્યની રચના થઈ. તો એ પણ અગત્યનો પોઈન્ટ છે. જનજાતીય ગૌરવ દિવસ તરીકે આપણે હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા શહેરમાંથી રાષ્ટ્રીય તાલીમ સંમેલન અથવા તો નેશનલ ટ્રેનિંગ કોન્ક્લેવનું ઉદઘાટન કરવામાં આવ્યું? રાષ્ટ્રીય તાલીમ સંમેલન અથવા તો નેશનલ ટ્રેનિંગ કોન્ક્લેવ, આનું હાલમાં જ નવી દિલ્હી ખાતેથી ઉદઘાટન કર્યું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. તો આ
2023 ના રોજ આની કેટલામી આવૃત્તિ છે? તો સૌથી પહેલું સંસ્કરણ છે આનું, સૌપ્રથમ સંસ્કરણ છે. કેપેસિટી બિલ્ડિંગ કમિશન દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. બાકી આને મિશન કર્મયોગી હેઠળ છે આ શરૂ થયું છે. તો એટલું આમાંથી યાદ રાખશું. હાલમાં જ સાગર સમૃદ્ધિ નામની ડ્રેજિંગ મોનિટરિંગ સિસ્ટમ આ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? સાગર સમૃદ્ધિ નામની ડ્રેજિંગ મોનિટરિંગ સિસ્ટમ છે આ ભારતના પોર્ટ શિપિંગ મોટરવે મંત્રાલયે શરૂ કરી છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો પોર્ટ શિપિંગ વોટરવે મંત્રાલયના મંત્રી કોણ છે? સર્વાનંદ સોનોવાલ. તો અહીંયા પોર્ટ શિપિંગ વોટરવે મંત્રાલયે સાગર સમૃદ્ધિ યોજના છે શરૂ કરી છે. શું છે ડ્રેજિંગ? બરાબર, ડ્રેજિંગ મોનિટરિંગ સિસ્ટમ છે. તો ડ્રેજિંગ શું છે? તો નદી, તળાવો, બંદરો, ઓકે, ત્યાં જળાશયોના તળિયેથી કાપ અથવા તો કાટમાળ, જે કાંકરા, રેતી ને એવું બધું ફસાઈ જાય, તો જે ઊંડાઈ છે એની ઘટી જાય, એ બધું સાફ કરવું. ઓકે, તો એને કહેવાય ડ્રેજિંગ. નદી, તળાવ, બંદરો, જળાશયો, ડેમ, આ બધામાં છે પાણીના વહાવની સાથે સાથે રેતી પણ આવી જતી હોય, માટી, ધૂળ, પથ્થરો પણ આવી જતા હોય છે. તો એ બધું છે એ જે પેલી ઊંડાઈ છે એ ઘટાડી દે છે. તો એને સાફ કરીએ તો ઊંડાઈ પાછી થઈ જાય આપણી હતી એટલી. તો એ માટે થઈને આ ડ્રેજિંગ કરવામાં આવતું હોય છે. તો આ સિસ્ટમ છે નેશનલ ટેકનોલોજી ફોર પોર્ટ્સ, વોટરવે એન્ડ પોર્ટ્સ, એમના અંતર્ગત છે શરૂ કરવામાં આવી છે. ઓકે, તો એ પણ યાદ રાખીશું. પોર્ટ શિપિંગ વોટર મંત્રાલયની ટેકનિકલ શાખા પણ કહી શકીએ આને આપણે. તો એટલું યાદ રાખશું. કયા દેશે હાલમાં ફતા અથવા તો કોન્કર નામની એક હાઇપરસોનિક મિસાઇલ વિકસિત કરી છે? ફત્તા અથવા તો કુંકર નામની એક મિસાઇલ, હાઇપરસોનિક મિસાઇલ છે તે ઈરાને વિકસિત કરી છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ઈરાને આ મિસાઇલ ડેવલપ કરી છે. હવે આ મિસાઇલની ઝડપ કેટલી? તો અવાજની ગતિ કરતા 15 ગણી વધારે છે, એટલે ઘણી વધારે ઝડપ છે આની. રેન્જ કેટલી? તો રેન્જ છે આની 1400 કિલોમીટર. અને આની ઈરાને ડેવલપ કરી છે, થોડુંક એના વિશે જીકેના સંદર્ભમાં 2-3 પોઈન્ટ યાદ રાખી લો. ઈરાનની રાજધાની છે એ તેહરાન છે. ઈરાનનું ચલણ છે એ શું છે? તો કે રિયાલ. ઓકે, તો આ બધા પોઈન્ટ છે ખાસ અગત્યના. સાઉદી અરબ છે એનું પણ ચલણ રિયાલ છે, એ પણ યાદ રાખજો. ફ્રેન્ચ ઓપનનું ટાઇટલ કોણે જીતી લીધું છે? ફ્રેન્ચ ઓપન ટુર્નામેન્ટ સમાપ્ત થઈ ચૂકી છે. તો આ ફ્રેન્ચ ઓપનનું ટાઇટલ છે બરાબર એ નોવાક જોકોવિચે જીત્યું છે. તો આન્સર આવશે નોવાક જોકોવિચ. નોવાક જોકોવિચ કયા દેશના ખેલાડી છે? તો કે સર્બિયાના ખેલાડી છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. નોવાક જોકોવિચે ટાઇટલ જીતી લીધું છે. એ તમે મેચમાં જોઉં છો, આ છે નોવાક જોકોવિચ, સર્બિયાના ખેલાડી છે. 23મું ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ જીત્યું છે. અત્યાર સુધીમાં 23 ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ કોણે જીતી લીધા છે? તો કે નોવાક જોકોવિચ. ઓકે, તો ફાઇનલમાં તેમણે નોર્વેના એક ખેલાડીને હરાવ્યા છે, કેસ્પર રૂડ. ઓકે, તો કેસ્પર રૂડને એમણે હરાવ્યા છે, જે નોર્વેના ખેલાડી છે. મહિલા સિંગલની વાત કરી લઈએ. ફ્રેન્ચ ઓપનમાં મહિલા સિંગલનું ટાઇટલ કોણે જીત્યું છે? મહિલા સિંગલનું ટાઇટલ જીત્યું છે ઈગા સ્વીટેકે. ઈગા સ્વીટેકે કોને હરાવ્યું? તો કે કેરોલિના મુચોવાને હરાવ્યું. તો ઈગા સ્વીટેકની પણ વાત કરી લઈએ. મહિલા સિંગલનું ફ્રેન્ચ ઓપનનું ટાઇટલ જીત્યું છે. એ કયા દેશના ખેલાડી છે એવું પણ પૂછે તો પોલેન્ડના ખેલાડી છે. ફાઇનલમાં એમણે કેરોલિના મુચોવાને પરાજય આપ્યો. તે ચેક રિપબ્લિકના ખેલાડી છે. કેરોલિના મુચોવા કયા દેશના છે? ચેક રિપબ્લિકના. બાકી ફ્રેન્ચ ઓપનની થોડીક વાત કરી દઉં. ટેનિસની રમતની એક ટુર્નામેન્ટ છે, પ્રસિદ્ધ ટુર્નામેન્ટ, જેને ગ્રાન્ડ સ્લેમ પણ કહેવાય છે. ટેનિસના 4 ગ્રાન્ડ સ્લેમ છે, બરાબર. તો એમાં સૌથી પહેલું આવે છે ઓસ્ટ્રેલિયન ઓપન, બરાબર. બીજું આવે છે ફ્રેન્ચ ઓપન. ત્રીજું આવે છે વિમ્બલ્ડન. અને લાસ્ટમાં હોય યુએસ ઓપન, બરાબર. તો આ 4 છે એ ખાસ અગત્યના ટુર્નામેન્ટ છે ટેનિસની રમતના. ઇન્ટરનેશનલ એલ્બિનિઝમ અવેરનેસ ડે ક્યારે ઉજવાય છે? આજે 13 જૂન છે. 13 જૂને ઇન્ટરનેશનલ એલ્બિનિઝમ અવેરનેસ ડે ની ઉજવણી કરવામાં આવે છે. તો આજે છે 13 જૂન ઇન્ટરનેશનલ એલ્બિનિઝમ અવેરનેસ ડે. હવે એલ્બિનિઝમ શું છે? તો શરીરની અંદર છે મેલેનિન નામનું દ્રવ્ય છે, બરાબર. તો આપણો સ્કિનનો જે કલર છે, સ્કિનનો કલર નોર્મલી બધા જોયેલો છે, એ કેના લીધે આપણી છે? તો કે મેલેનિનના લીધે આપણી. હવે મેલેનિનનું પ્રમાણ શરીરની અંદર ઘટી જાય તો આ પ્રકારનો રોગ થાય. જો મેલેનિન ઘટી જાય તો આ પ્રકારની વ્હાઇટ સ્કિન થઈ જાય, બરાબર. તો એ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી થાય. ઘણું અમુક એવા ખોરાક પણ હોય છે કે તમે એને કન્ઝ્યુમ કરો, 2 ખોરાક મિક્સ કરો એ રીતે, તો પણ આ ટાઈપનું મેલેનિનનું દ્રવ્ય છે, બરાબર, એનું ઉત્પન્ન થવાનું ઘટી જાય
અને ત્યાં અમુક ભાગની અંદર છે એ સ્કિન વ્હાઇટ થઈ જાય. ક્લિયર? તો ઘણામાં બર્થથી જ છે આ દ્રવ્યનો જ અભાવ હોય તો પૂરેપૂરી સ્કિન આ રીતની વ્હાઇટ હોય છે, જે તમે ઇમેજમાં જોવો છો એ રીતે. તો આ એક ચામડીનો રોગ છે જેનો કોઈ ઈલાજ પણ નથી. તો સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. ઓકે, તો 2015માં સૌથી પહેલી વખત ઉજવ્યો હતો અને 2023ની થીમ છે ઇન્ક્લુઝન ઇઝ સ્ટ્રેન્થ. થીમ પૂછી શકે આવી, જો નાની નાની થીમ હોય ને એ તમારે ખાસ યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો, કેમ કે આવી થીમ છે ઓપ્શનમાં સેટ કરે એક્ઝામિનર. બરાબર? તો જ્યાં નાની થીમો આવે ને એ તમારે તૈયાર કરવાની 100% કરવાની. બહુ લાંબી હોય, બરાબર, તો એવી થીમો છે એ એક્ઝામમાં આવવાની સંભાવના ઓછી છે મારી દ્રષ્ટિએ. વનર પ્રશ્ન થોડાક જોઈ લઈએ. તો એમાં સૌથી પહેલો પ્રશ્ન છે, હાલમાં જ કયા રાજ્યની સરકારે શક્તિ સ્કીમની શરૂઆત કરી? શક્તિ સ્કીમ શરૂઆત કરી છે કર્ણાટકની સરકારે, તો આન્સર આવશે કર્ણાટક. સિદ્ધારમૈયા નવા મુખ્યમંત્રી બન્યા છે. યુટી ખાદર છે પહેલા મુસ્લિમ સ્પીકર બન્યા છે કર્ણાટકની અંદર. તો આ બધા યાદ રાખજો, બધાના પોઈન્ટ છે કર્ણાટક વિશે. 2000ની નોટનું ચલણ બંધ થવાના કારણે ચર્ચામાં હતી. જમા કરવાની અંતિમ તારીખ શું છે? 30 સપ્ટેમ્બર 2023. કોઈની પાસે હોય તો જમા કરાવી આવજો બેંકમાં, 30 સપ્ટેમ્બર સુધી લઈ લેશે. બરાબર, પછીનું સરકાર જે રીતે ડિસિઝન લે એ રીતે. G20 અંતર્ગત સુપ્રીમ ઓડિટ ઇન્સ્ટિટ્યુશન 20ની બેઠક છે એનું આયોજન ભારતના કયા રાજ્યમાં થયું? આ ગોવામાં થયેલું. ભારતીય સેનાનું કયું જહાજ છે? નૌસેના કહી શકો. અહીંયા તમે સેના, ભારતીય સેના એટલે ઇન્ડિયન આર્મી થી એના કોઈ જહાજ ના હોય. તો ભારતીય નૌસેનાનું કયું જહાજ છે જે ગાંધી સત્યાગ્રહની ઉજવણી માટે સાઉથ આફ્રિકાના ડર્બન શહેર? આપણને ખબર છે, ઇતિહાસ ભણ્યો હોય તો ગાંધીજી 9 જાન્યુઆરી 1915 ના રોજ દક્ષિણ આફ્રિકાથી પાછા આવ્યા હતા. બરાબર? તો 9 જાન્યુઆરી 1915માં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પાછા આવ્યા. તો ત્યાં ગાંધીજીએ ખાલી અહીંયા આવીને સત્યાગ્રહ કરવાનું ચાલુ નથી કર્યું. ત્યાં સાઉથ આફ્રિકામાં હતા ત્યાં પણ એમણે ઘણી બધી રંગભેદની પ્રોબ્લેમ થઈ, તો એમના કારણે એમણે ત્યાં પણ ઘણા સત્યાગ્રહો કર્યા. તો જે સાઉથ આફ્રિકામાં સત્યાગ્રહ થયા, બરાબર, એની હાલમાં જ ઉજવણી થઈ હતી. તો લગભગ 130મી વર્ષગાંઠ હતી મારા ખ્યાલથી. તો એના સંદર્ભમાં છે હાલમાં જ કયું જહાજ ત્યાં ઉજવણી માટે ગયું? તો કે INS ત્રિશુલ. આ ખાસ યાદ રાખજો. ઓકે, અને 9 જાન્યુઆરી 1915ના રોજ ગાંધીજી પાછા આવે તેને આપણે પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવીએ છીએ. પ્રવાસી પક્ષી દિવસ પણ હોય છે. પ્રવાસી પક્ષી દિવસ છે આપણે વર્ષમાં 2 વાર ઉજવીએ. મે મહિનાનો બીજો શનિવાર, બરાબર, અને એક છે ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર. તો એ પણ યાદ રાખજો. બસ આ સાથે આપણા અહીંયા સમાપ્ત કરીએ. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે અથવા તો વેબસાઇટ છે, ત્યાં આપણો કરંટ અફેરનો કોર્સ તમે બાય કરી શકો છો. 599 પ્રાઇસ છે, અને જો તમારે ઓછા સમય માટે લેવો તો 299 પ્રાઇસ છે. બેમાંથી તમને જે પણ ઈચ્છા આવે એ કોર્સ લઈ શકો છો તમે. ઓકે, ટૂંકા ગાળા માટે લેવું હોય તો 299માં 3 મહિનાની વેલિડિટી મળશે અને 599માં 1 વર્ષની વેલિડિટી મળશે. તો આ સાથે આપણો અહીંયા કોર્સ સમાપ્ત કરીએ છીએ, વિડીયો સમાપ્ત કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે.